બનાસકાંઠાના લાખડી તાલુકાના લીંબાવ ગામની યુવતીના અસલી ફોટો પાડી બ્લેકમેલ કરી ધમકી આપતા કિશોરીએ ઝેરી દવા ગટકડાવી આપઘાત કરતા કિશોરીનું નિર્જીવ મોત. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગામની એક સગીરા દાનેરા ખાતે નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી હતી, જે દરમિયાન દિયોદરના ભેસાણા ગામના અશ્વિન લક્ષ્મણ પટેલ નામનો શખ્સ સાથે પરિચયમાં આવ્યા બાદ અશ્વિન પટેલ સગીરાને ગાડીમાં બેસાડી બર્થડે પાર્ટીમાં લઈ ગયો હતો, જ્યાં સગીરાના અશ્લીલ ફોટા પાડી અવારનવાર હેરાન પરેશાન કરી ફોટા વાયરલ કરવાની ધમકી આપતા સગીરાએ સમગ્ર હકીકત તેના પરિવારજનોને જણાવી હતી, જેમાં પરિવારજનોએ શખ્સને ઠપકો પણ આપ્યો હતો. છતાં ભેસાણા ગામના શખ્સ અશ્વિન પટેલે સગીરાને વધુ હેરાન પરેશાન કરતા સગીરાએ 15/9/2023 રોજ ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેમાં સગીરાને પાટણ ખાતે લાઈફ લાઈન હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જેમાં વધુ સારવાર અર્થે પાટણ ધારપુર મેડિકલ કોલેજ ખાતે સારવાર લઈ જવા રહ્યા હતા, જેમાં સારવાર દરમિયાન સગીરાનું મોત નિપજ્યું હતું, જે અંગે સગીરાના ભાઈએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે આરોપી અશ્વિન પટેલ રહી ભેસાણા ગામના શખ્સ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભેસાણા ગામના શખ્સ અશ્વિન પટેલે સગીરા સાથે પરિચય મેળવી શખ્સ દ્વારા અવારનવાર ફોટા વાયરલ કરવાની ધમકી આપતા આખરે સગીરાએ ત્રાસથી કંટાળી ઝેરી દવા પીધી હતી, જેમાં સારવાર દરમિયાન સગીરાનું કરુણ મોત નિપજ્યું છે, જે અંગે દિયોદર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ગંગારામ ઠાકોર, ZSTV, દિયોદર. નવના રોજ દિયોદર પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયેલ છે. આ ગુનો 800 નંબરથી રજીસ્ટર થયેલ છે અને ગુનાની હકીકત એવી છે કે લીંબાવ ગામ છે લાખણી તાલુકાનું, કે જે દિયોદર પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. આ લીંબાવ ગામના નરેશભાઈ ચૌધરીએ એવી ફરિયાદ લખાવેલી છે કે પોતાની સગીર વયની બેન છે એમને આ કામનો આરોપી અશ્વિન ચૌધરી કરીને છે, જે ભેસાણાનો રહેવાસી છે, એણે એમની બેનના કોઈ ફોટા લઈ લીધેલ અને પછી ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી અને વધારે પ્રમાણમાં વાયરલ કરવાની ધમકી આપેલ, જેથી આ બેનને ખૂબ લાગી આવતા આ બેન દવા પી લે છે અને એ ઝેરી દવાના હિસાબે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. પરંતુ બદનસીબે આ બેન એમાંથી એની સામે ઝઝૂમી શકતી નથી અને અંતે એનું મૃત્યુ થાય છે. જે ગુનાની ગંભીરતા લઈ અને અમે તરત એના ભાઈ નરેશની ફરિયાદ લઈ લીધેલ છે અને આ કામનો આરોપી જે અશ્વિન ચૌધરી છે એને ધરપકડ કરવા માટે અમારી અલગ અલગ ટીમો બની અને હાલે તપાસ ચાલુ છે. આ ગુનાની તપાસમાં અમે પોક્સોની કલમો લગાડેલી છે, જેથી આ તપાસ છે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર સિહોરીના છે રબારી સાહેબ, તે ચલાવી રહ્યા છે અને આ દિશામાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને આ કામના આરોપીને ઝડપથી પકડી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. હા, આ ગુનાની અંદર તપાસ દરમિયાન જે કંઈ જણાશે, કારણ કે આ આખો બનાવ છે સોશિયલ મીડિયામાં એમને ફોટો અપલોડ કરેલા છે અને એના અનુસંધાને બનેલો છે, એટલે આમાં બીજા જે કંઈ પણ આરોપી નીકળશે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પ્રાંતિજ શહેરમાં ધમાકેદાર એન્ટ્રીની સાથે મધુરમ બ્યુટી કેરની શરૂઆત થઈ ચૂકી છે. અદ્યતન ટેકનોલોજીથી સજ્જ મધુરમ બ્યુટી કેર આપણા સૌંદર્યને નિખારવાનું એકમાત્ર સ્થળ એટલે કે મધુરમ બ્યુટી કેર. આઈબ્રો વેક્સ, મેનિક્યોર, પેડિક્યોર, ફેશિયલ, હાઇડ્રા ફેશિયલ, હેર સ્પા, હેર વોશિંગ, હેર સ્મૂથનિંગ, હેર સ્ટ્રેટનિંગ, હેર કેરાટીન, હાઇલાઇટ્સ, હેર મસાજ, બોડી મસાજ, બોડી પોલિશિંગ, મહેંદી, મેકઅપ જેવા મહેંદી, હલ્દી, સાઇડર, શાઇનર, બ્રાઇડલ, રિસેપ્શન તેમજ પાર્ટી મેકઅપ, લગ્ન પ્રસંગે તથા શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. બ્યુટી પાર્લર નો સર્ટિફાઇડ કોર્સ માત્ર બહેનોને કરાવવામાં અને શીખવાડવામાં આવશે. સ્થળ ગોપીનાથ કોમ્પ્લેક્સ, LIC સામે, શ્રીહરિમાટની ઉપર, એપ્રોચ રોડ, પ્રાંતિજ. દીપ્તિ એચ બ્રહ્મભટ્ટ, મોબાઈલ નંબર 87 80 10 61 85.
8780106185।